મોર્નિંગ સ્ટુડન્ટ્સ, મેં તમને સૂચના આપી હતી કે આપણે હૃદયની જે આકૃતિ છે બરાબર, એ કઈ રીતે દોરવાની એનો વિડીયો હું તમને બતાવીશ. બરાબર, તો તમે પણ મારી સાથે સાથે પ્રેક્ટિસ કરજો અથવા તો વિડીયો 2-3 વખત જોઈને પ્રેક્ટિસ કરી દેજો. ઓકે, તો હૃદયની આકૃતિ દોરવાની શરૂઆત કરીએ આપણે. તો સૌ પ્રથમ આપણે અહીંયાથી શરૂઆત કરવાની છે. આજે એની ફુફ્ફુસીય ધમની અને મહાધમની જે છે ત્યાંથી આપણે શરૂઆત કરવાની છે. ઓકે, ઘણા બધા સ્ટુડન્ટોએ દોરેલી જ છે આકૃતિ, બરાબર, પણ જેને હજુ નથી ફાવી તે આવી રીતે શરૂઆત કરજો દોરવાની, એટલે વ્યવસ્થિત રીતે તમારી આકૃતિ જે છે તે દોરાશે. ઓકે, ત્યાર પછી તમારે અહીંયા ત્યાર પછી આ બાજુ ધમની. ઓકે, આટલું થઈ જાય. હવે પછી તમારે અહીંયાથી આમ દોરવાનું, અડધું, પહેલાં અડધું જ દોરવાનું છે. બરાબર, અંદરનો જે આ ભાગ છે એને તમારે પછીથી છેકી દેવાનો. બરાબર, હવે આપણે આપણા ખંડો દોરવાના છે, 4 ખંડો. બરાબર, આ જે ભાગ છે ને તે તમારે વ્યવસ્થિત બેસાડી દેવાનું આવી રીતે. પછી આને ઉપરથી લઈ લેવાનું. થઈ ગયું આ તમારું કર્ણક અને ક્ષિપકનો એક ભાગ. હવે બીજી બાજુ ઓકે. હવે ત્યાર પછી આ જે છે અહીંયાથી તમારે શરૂઆત કરવાની આમ. અને ઓકે, હવે આ જે છે તેને પાછું તમારે છેકી દેવાનું. ઓકે, ખ્યાલ આવી ગયો ને બધાને? આવી રીતે ધીમે ધીમે દોરવાની પ્રેક્ટિસ કરજો તમે લોકો, એટલે તમને આવડી જશે. બરાબર છે, હવે આપણે નામ આપી દઈએ અને મહાધમની. બરાબર છે, આ જે છે મહાશિરા. ફુફ્ફુસીય ધમની. બરાબર, અહીં આગળ ફુફ્ફુસીય શિરા દોરવાની એક. ફુફ્ફુસીય શિરા. હવે આ જે ભાગ છે તમારો તે શું છે? ડાબું કર્ણક.
આ જે છે તે ડાબું ક્ષેપક, આ જે છે જમણું કર્ણક અને આ ભાગ જમણું ક્ષેપક, બરાબર છે। હવે અહીંયા આગળ ઓકે વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગઈ તમારી હૃદયની આકૃતિ। આ તમને 2 માર્ક્સની અંદર એક્ઝામમાં પૂછી શકાય। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો તમે જોઈ શકો છો કે પહેલાં આપણે શરૂઆત કઈ બાજુથી કરવાની છે, એટલે ઇઝીલી તમારાથી આ આકૃતિ જે છે તે દોરાઈ જશે, બરાબર છે। એક વખતમાં નહીં ખ્યાલ આવે તો વારંવાર વિડીયો જોજો, એટલે જ આપણે વિડીયોની અંદર આ શીખવાનો પ્રયત્ન કરેલો છે। ઓકે, અને નહીં સમજ પડે તો પછી પાછા મને આપણે ઝૂમ પર લાઈવ લઈએ ત્યારે પૂછી લેજો। આવજો, બાય બાય, થેન્ક યુ।